નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 6 ક્લાસ નંબર 4 વિષય ગણિત સંખ્યા પરિચયનો આગળ અભ્યાસ કરીશું. પહેલા જોઈએ સ્થાન કિંમત. તો અહીં આપ્યું છે સ્થાન અને એની સ્થાન કિંમત એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ. એનું સ્થાનનું સ્થાન કિંમત એકમ હોય તો એનું સ્થાનની સ્થાન કિંમત 1, દશક હોય તો 10, 100 હોય તો 100, 1000 હોય તો 1000, 10,000 હોય તો 10,000, લાખ હોય તો લાખ, 10 લાખ હોય તો 10 લાખ. આ એની સ્થાન કિંમત છે. હવે સંખ્યાનું વિસ્તરણ એટલે સંખ્યાને આપણે વિસ્તરણ કરવા છે. અહીંયા આપી છે સંખ્યા 8. હવે 8 એમાં એક જ અંક એટલે કે એકમનો અંક. તો તમારે જે આ આંકડો હોય 8 એ લખવાનું ગુણ્યા એ સ્થાનની સ્થાન કિંમત. તો એકમના સ્થાનની સ્થાન કિંમત કેટલી? 1. તો 1 લખી દેવાનું. તો 8 ગુણ્યા 1 આ પ્રમાણે થશે. 25 હોય તો અહીંયા પેલો બગડો 2 લખવાના ગુણ્યા બગડો કયા સ્થાનમાં? તો એકમ અને દશક. દશકનું સ્થાન કિંમત 10. તો 2 ગુણ્યા 10 થશે. પછી વત્તા કરવાનું. તમારું સ્થાનનો જે સ્થાન કિંમત સંખ્યા છે લખવાની 5 ગુણ્યા એકમના સ્થાનની સ્થાન કિંમત 1. તો આ થઈ ગયું સંખ્યાનું વિસ્તરણ. 2 ગુણ્યા 10 પછી વત્તા કરવાનું. 5 ગુણ્યા 1 346 માટે જોઈએ તો 3 લખીશું ગુણ્યા કરી આ 100 ના સ્થાનમાં છે એની સ્થાન કિંમત 100. પછી વત્તા કરવાનું. અંક લખવાનો 4 ગુણ્યા એ દશકના સ્થાનમાં છે તો સ્થાન કિંમત 10. પછી વત્તા કરવાનું. 6 ગુણ્યા એનું સ્થાન એકમ છે એટલે સ્થાન કિંમત 1. તો આ પ્રમાણે સંખ્યાનું વિસ્તરણ થશે. 2468. તો 2 લખી ગુણ્યા આ બગડો કયા સ્થાનમાં છે? એકમ, દશક, સો અને હજાર. તો 1000 ના સ્થાનની સ્થાન કિંમત 1000. આ જો ખબર ના પડે તો 2 ગુણ્યા 2 ના પછી અંક કેટલા વધે? 3. તો 1 ના પછી 3 મીંડા મૂકવા. આ 2 લખાઈ જાય ગુણ્યા 2 ના પછી 3 અંક છે એટલે આપણે 1 ના પછી 3 અંક રાખવાના એટલે એની સ્થાનની સ્થાન કિંમત થઈ જાય. 3 મીંડા મૂકી દેવાના. વત્તા હવે 4 આયા. 4 ગુણ્યા 4 પછી કેટલી સંખ્યાઓ? 2 એટલે 1 ના પછી 2 મીંડા મૂકો એટલે 100 થઈ જાય. વત્તા 6 ગુણ્યા 6 ના પછી એક જ અંક છે એટલે 10 મૂકવાના. વત્તા 8 ગુણ્યા 1 એકમના સ્થાનની સ્થાન કિંમત 1. 13579 માં 1 લખ્યા ગુણ્યા 1 ના પછી 4 અંક છે તો 1 ના પછી 4 મીંડા મૂકવાના એટલે 10,000 થાય. વત્તા 3 ગુણ્યા 3 ના પછી 3 અંક છે તો 1 ના પછી 3 મીંડા મૂકવા એટલે 1000 થાય. વત્તા 5 ગુણ્યા 100 ની સ્થાન કિંમત એટલે 100 વત્તા 7 ગુણ્યા 10 વત્તા 9 ગુણ્યા 1 9,80,076 માં 9 ગુણ્યા 1 વચ્ચે આના પછી 5 સંખ્યાઓ તો 1 ના પછી 5 મીંડા મૂકવાના. વત્તા 8 ગુણ્યા આના પછી 4 સંખ્યાઓ તો 1 ના પછી 4 મીંડા મૂકવા. હવે શૂન્ય હોય તો શૂન્ય માટે કોઈ પણ વસ્તુ લખવાની રહેશે નહીં. તો એ નહીં લખવાનું. 7 ગુણ્યા આની સ્થાન કિંમત 10 થાય એટલે 10 વત્તા 6 ગુણ્યા 1 20,005. તો 2 ગુણ્યા અહીંયા 4 સંખ્યાઓ તો 1 ના પછી 4 મીંડા એટલે 10,000. આ મીંડા માટે કશું લખવાનું નહીં. વત્તા 5 ગુણ્યા 1. તો આ પ્રમાણે આ સંખ્યાનું વિસ્તરણ જોયું. હવે એક અંક માટે સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા કઈ હોય એની ચર્ચા કરીએ. અંકોની સંખ્યા એટલે કે એક અંકની સંખ્યા, 2 અંકની સંખ્યા, 3 અંકની સંખ્યા, 4 અંકની સંખ્યા, 5 અંકની સંખ્યા, 6 અંકની સંખ્યા, 7 અંકની સંખ્યા. એમાં સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા કઈ હોઈ શકે?
તો તમને પરીક્ષા મુજબ એક અંકની સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા લખો. તો એના માટે શું કરવાનું? તો સૌથી નાની સંખ્યા તમને લખવાનું કે તો પહેલો એકડો કરવાનો. એકડો કર્યા પછી જેટલા અંકો કયા હોય એટલા અંકો બનાવવા માટે એના પાછળ શૂન્ય મૂકવા. નાની સંખ્યા માટે આપણે પહેલા જોઈએ. એક અંકની નાની સંખ્યા બનાવવાની છે તો પહેલા હું 1 લખીશ. નાની સંખ્યા બનાવવા માટે પહેલા એકડો લખવાનો. હવે એક અંકની બનાવી છે ને અહીંયા એક અંક થઈ ગયો છે એટલે બીજું કશું કરવાનું રહેશે નહીં. એ જ પ્રમાણે બે અંકની નાની સંખ્યા બનાવવી હોય તો પહેલા એકડો કરી દેવાનો. અંક બનાવવાના છે 2 તો મારા હાલ એક અંક છે, બીજો અંક બનાવવા માટે પાછળ શું કરીશ? શૂન્ય કરીશ. સમજૂતી બરોબર લેજો. સૌથી નાની સંખ્યા બનાવી છે, એક અંકની બનાવી હતી, પહેલો એકડો કર્યો. એકડો કરવાથી એક અંક આવી ગયો એટલે કશું જ કરવાનું રહેશે નહીં. બે અંકની સંખ્યા બનાવી હતી તો પહેલા એકડો કર્યો. એકડો કરવાથી એક અંક બન્યો. હજુ બીજો અંક બાકી છે તો બીજા અંક માટે આપણે શું લખીશું? પાછળ 1 0. ત્રણ અંકની સૌથી નાની સંખ્યા બનાવી છે તો પહેલા એકડો લખીશ એટલે એક અંક થાય. હવે 3 અંક કરવા છે તો 2 શૂન્ય મૂકી દઉં એટલે 3 અંક થઈ જાય. તો 3 અંકની સૌથી નાની સંખ્યા થશે 100. 4 અંકની સૌથી નાની સંખ્યા બનાવી તો પહેલા એકડો કરી દેવાનો. હવે 4 અંક કરવા માટે મારે 3 મીંડાની 3 શૂન્યની જરૂર પડશે. તો 3 શૂન્ય મૂકી દો એટલે અંક થઈ જાય 4. આ 4 અંકની સૌથી નાની સંખ્યા કહેવાશે. એ જ પ્રમાણે 5 અંકની સૌથી નાની સંખ્યા તો એકડો કરી. હવે 5 અંક કરવા માટે 4 શૂન્ય મૂકવા પડશે મારે. 6 અંકની સૌથી નાની સંખ્યા માટે એકડો કરી. બાકીના 1 2 3 4 અને 5 શૂન્ય મૂકવા પડે. 7 અંકની સૌથી નાની સંખ્યા માટે એકડો કરી. બાકીના 6 1 2 3 4 5 અને 6 આ રીતના શૂન્ય મૂકવું એટલે મને મળે સૌથી નાની સંખ્યા. હવે સૌથી મોટી સંખ્યા માટે શું કરવાનું? તો સૌથી નાની સંખ્યા માટે પહેલો એકડો હતો અને બાકીના બધા શૂન્ય મુક્તા અંકો સરખા અંકો જેટલા માંગ્યા હોય એટલા કરવા માટે. સૌથી મોટી સંખ્યા માટે આપણે નવડાની જરૂર પડશે. તો એક અંકની સૌથી મોટી સંખ્યા માટે હું 9 લઈશ. એક અંક થઈ ગયો અને 9 લેવાના એટલે સૌથી મોટી સંખ્યા 9. બે અંકની સૌથી મોટી સંખ્યા માટે પહેલો અંક 9 અને બીજો અંક પણ 9. એટલે આની અંદર બધા 9 જ લેવાના. જેટલા અંક કે એટલા નવડા કરી દેવાના. 3 અંકની સૌથી મોટી સંખ્યા એટલે તો 9 9 9. 4 અંકની સૌથી મોટી સંખ્યા એટલે તો 4 નવડા કરી દેવાના. 5 અંકની સૌથી મોટી સંખ્યા એટલે તો 5 નવડા કરી દેવાના. 6 અંકની મોટી સંખ્યા એટલે તો 6 6 નવડા કરી દેવાના. 5 1 6. 7 અંકની એટલે 1 2 3 4 5 6 અને 7. તો આ વાત થઈ સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા. હવે બીજી ચર્ચા. અહીંયા જે સૌથી મોટી સંખ્યા મળી છે આ એક અંકની. હવે એક અંકની સૌથી મોટી સંખ્યામાં તમે +1 કરો. +1 તો 9 + 1 કેટલા થાય? 10. જે 10 શું કહેવાય? બે અંકની સૌથી નાની સંખ્યા. એટલે તમારી પાસે આ સૌથી મોટી સંખ્યા જે છે એમાં તમે 1 ઉમેરો એટલે તમને એક અંકની હોય તો 1 ઉમેરવાથી 2 અંક થશે. 2 અંકની હશે એમાં 1 ઉમેરશો તો 3 અંકની થશે. પણ એ કઈ થશે? સૌથી નાની સંખ્યા. તો એની થોડી થિયરી સમજી લઈએ. એક અંકની સૌથી મોટી સંખ્યા વત્તા 1 બરાબર શું થાય? 2 અંકની સૌથી નાની સંખ્યા. એક અંકની સૌથી મોટી સંખ્યા 9 વત્તા 1 કરો એટલે થાય 10. આ 10 એ શું કહેવાય? 2 અંકની સૌથી નાની સંખ્યા. એ જ પ્રમાણે 2 અંકની સૌથી મોટી સંખ્યા વત્તા 1 બરાબર 3 અંકની સૌથી નાની સંખ્યા થાય. 2 અંકની સૌથી મોટી સંખ્યા 99 વત્તા 1 બરાબર 100. 100 એ 3 અંકની સૌથી નાની સંખ્યા કહેવાશે.
3 અંકની સૌથી મોટી સંખ્યા વત્તા 1 બરાબર 4 અંકની સૌથી નાની સંખ્યા. તો 3 અંકની સૌથી મોટી સંખ્યા 999 વત્તા 1 બરાબર 1000 થાય. 1000 એ 4 અંકની સૌથી નાની સંખ્યા થશે. બીજો મુદ્દો જોઈએ આગળ. હવે આપણે સંખ્યાને ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ કેવી રીતના વંચાય અને આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ મુજબ કેવી રીતના વંચાય એની ચર્ચા કરીએ. ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ આપણે જે સ્થાન બોલીએ છીએ એમાં એવું બોલીએ એકમ, દશક, સો. 3 બોલ્યા પછી 1000 બોલીએ છીએ તો અમે આગળ એક શબ્દ વાપરીએ. આમ 1000 જ કહેવાય પણ 1000 એમ. તો એકમ, દશક, સો આ 3 સ્થાન પછી 1000 અને 10000. તો 1000 ના 2 સ્થાન આવે. પછી લાખ અને 10 લાખ. લાખની આગળ હું એક શબ્દ વાપરું છું. આપણે એક્ચ્યુઅલી એવું બોલીએ કે એકમ, દશક, સો. પછી 1000 બોલીએ, 10000 બોલીએ, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ અને છેલ્લે અબજ. પણ જો આ 1000 શબ્દ આવા આગળ જો હું એક શબ્દ વાપરીશ 1000 તો અહીંયા એકમ, દશક, સો એના પછી 1000 એટલે કે 1000, પછી 10000, પછી લાખ એટલે કે 1 લાખ, 10 લાખ, કરોડ યાની કે 1 કરોડ અને 10 કરોડ, પછી અબજ એટલે 1 અબજ. તો અહીંયા ધ્યાન આપજો એકમ એક વખત આવે, દશક એક વખત આવે, સો એક વખત આવે. એકમ, દશક, સો. પછી 1000 ના 2 સ્થાન આવે, પછી લાખ ના 2 સ્થાન આવે, કરોડ ના 2 સ્થાન આવે, અબજ ના પણ 2 સ્થાન આવે, 1 અબજ અને પછી 10 અબજ. પણ આપણે બહુ આગળ સુધી સંખ્યાનો અભ્યાસ કરવાનો નથી એટલે આટલા સુધી લઈએ. તો અહીંયા તમને ચોખ્ખું દેખાય કે અહીંયા 3 નું અલગ અલગ વસ્તુ છે. એકમ, દશક, સો કોઈ પણ નામ ફરીથી આવતું નથી. જ્યારે અહીંયા 1000 નો 2 સ્થાન, લાખમાં 2 સ્થાન, કરોડમાં 2 સ્થાન, એ પ્રમાણે અબજમાં પણ 2 સ્થાન આવશે. હવે આને આપણે લખીશું એટલે ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ અલ્પવિરામનો ઉપયોગ કરી લખીએ છીએ. એની અંદર આ એકમ, દશક, સો એનું સ્થાન એક વખત આવે. એટલે આપણે અહીંયા એકમ માટે 1, દશક માટે 10, સો માટે 100 કોઈ પણ પ્રકારનું ત્યાં અલ્પવિરામ આવ્યું નથી. પણ હવે જ્યારે આ 3 વસ્તુ પતી જાય 1000 ના 2 સ્થાન આવશે. એનો મતલબ આ 3 વસ્તુની પહેલા અલ્પવિરામ આવશે. અહીંયા 1000 છે તો આપણે એક સંખ્યા લખીએ 1 પછી અલ્પવિરામ 3. એનો મતલબ આ 3 સંખ્યાઓની પહેલા અલ્પવિરામ આવે. હવે 1000 ના 2 સ્થાન છે એનો મતલબ આ 3 સંખ્યાઓની પહેલા 2 સંખ્યાઓ આવે અને એ સંખ્યાઓ પછી કોઈ સંખ્યા આગળ આવતી હોય તો પાછું ફરીથી અલ્પવિરામ આવશે. કારણ કે 2 સંખ્યાઓમાં 1000 છે એ પતી જાય પછી નવું ટોપિક ચાલુ થાય લાખ. એના માટે 2 છે. એનો મતલબ એવો કે 1 2 3 સંખ્યાઓ પતી પછી અલ્પવિરામ, પછી 2 સંખ્યાઓ પૂરી થશે પછી અલ્પવિરામ, પછી પાછી 2 સંખ્યાઓ પૂરી થાય પાછું અલ્પવિરામ. તો 3 સંખ્યાઓ એની પહેલા અલ્પવિરામ, પછી 2 સંખ્યાઓ આવશે એને પહેલા અલ્પવિરામ, પછી 2 સંખ્યાઓ. આ પ્રમાણે આપણી ભારતીય સંખ્યા પદ્ધતિ દેખાશે. અહીંયા આપણે જોઈ લઈએ તો 3 સંખ્યાઓ એની પહેલા અલ્પવિરામ. આ 3 સંખ્યાઓ એકમ, દશક, સો આવી ગઈ. આટલાથી ચેન્જ થઈ ગયું અલ્પવિરામ આવ્યું. પછી 1000 ના 2 સ્થાન એટલે 2 મીંડા, પછી ચેન્જ થાય અલ્પવિરામ, પછી લાખ ના 2 સ્થાન એટલે 2 મીંડા, પછી ચેન્જ થાય અલ્પવિરામ, પછી કરોડ ના 2 સ્થાન એટલે 2 મીંડા, પછી ચેન્જ થાય અલ્પવિરામ અને પછી અબજ નવું આવે 1. તો અહીંયા ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ કેવી રીતના લખાય છે ખાસ જોઈ લેજો. જ્યારે પણ તમે કોઈ સંખ્યા લખતા દાખલા તરીકે આ સંખ્યા મેં લખી 1 2 3 4 5 6 અને 7. આમાં એવો તમને પ્રશ્ન પરીક્ષા પૂછે કે ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ અલ્પવિરામ કરો. તો અલ્પવિરામ કરવાનો મતલબ 1 2 3 એના પહેલા અલ્પવિરામ, પછી 2 અલ્પવિરામ અને પછી 2 ઓકે છે. એટલે આ પ્રમાણે અલ્પવિરામનો ઉપયોગ થશે. તો આ રીતના આપણે લખાણ ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ એકમ, દશક, સો, પછી 1000 અને 10000, 1000 નું 1000 કહીશ, પછી લાખ અને 10 લાખ, કરોડ અને 10 કરોડ, અબજ અને નીચે આવશે 10 અબજ. પણ એનો ઉપયોગ આપણે કરવાનો નથી.
એના પછી આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં કેવું? તો આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં આપણી ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ પહેલા ત્રણ સ્થાન એકમ, દશક, સો કમ્પ્લીટ. અહીંયા આપણે હતું 1000 અને 10000 ત્યાં સુધી આવતું. અહીંયા ત્રણ સ્ટેપ આવશે 1000, 10000 અને 100000. આજે 1000 ને 1000 કહો, એના પછી 10000 અને પછી 100000. જેમ એકમ, દશક, સો એવા ત્રણ ગ્રુપ અહીંયા પડશે 1000, 1000, 1000 માટે 1000, 10000 અને 100000. એ જ પ્રમાણે ત્રણ ગ્રુપ બીજા પડશે પણ એમાં મિલિયન શબ્દ આવશે 1 મિલિયન, 10 મિલિયન અને 100 મિલિયન. એના પછી બીજા ત્રણ ગ્રુપ પડશે જેને કહેવાય 1 બિલિયન, એના નીચે આવે 10 બિલિયન, એના નીચે આવે 100 બિલિયન. તો આ પ્રમાણે આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં આનું નામકરણ આ પ્રમાણે છે. ભારતીય સંખ્યા પદ્ધતિમાં નામકરણ આ પ્રમાણે. તો ધ્યાન આપજો, એકમ, દશક, સો બંનેમાં સમાન છે. અહીંયા 1000, 10000 બે ગ્રુપ આવે, અહીંયા ત્રણ ગ્રુપ થશે 1000, 10000 અને 100000. આપણામાં લાખ અને કરોડ એવા શબ્દો આવે, અહીંયા એ નહીં આવે. બીજો શબ્દ આવશે મિલિયન, જેમાં 1 મિલિયન, 10 મિલિયન અને 100 મિલિયન. તો એ તમે જોઈ શકો પહેલી ત્રણ આ એકમ, દશક, સો એના પછીના જે ત્રણ ગ્રુપ એક સરખા 1000, 1000, 1000 પછી ત્રણ ગ્રુપ એક સરખા મિલિયન, મિલિયન, મિલિયન. એના પછી ત્રણ ગ્રુપ એક સરખા બિલિયન, બિલિયન, બિલિયન. આ પ્રમાણે થશે. તો એને દર્શાવવાની રીત એક અંક, બે અંક, ત્રણ અંક. ત્રણ અંક પછી બીજા ત્રણ અંક આવે એના પછી અલ્પવિરામ કરવાનું. તો અહીંયા આ ત્રણ અંક પછી અલ્પવિરામ આગળ થઈ ગયું, અલ્પવિરામ થઈ ગયું, અલ્પવિરામ ત્રણ અંક થઈ ગયા. એના પછીનો અંક આવે તો ત્રણ અંક પહેલા આપણે અલ્પવિરામ કરીશું. તો ત્રણ ત્રણનું જૂથ છે, જોઈ લો. એકમ, દશક, સો ત્રણ થઈ ગયા અલ્પવિરામ. પછી આ 1000, 10000 અને 100000 પછી અલ્પવિરામ. 1 મિલિયન, 10 મિલિયન, 100 મિલિયન પછી અલ્પવિરામ 1 બિલિયન. તો આ પ્રમાણે ત્રણ ત્રણનું ગ્રુપ થશે. દાખલા તરીકે આ સંખ્યા છે, આ સંખ્યાને તમે એમ કહી શકો આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ મુજબ અલ્પવિરામ કરો તો 1 2 3 અલ્પવિરામ, 1 2 3 અલ્પવિરામ. આ આંતરરાષ્ટ્રીય મુજબ થશે. પેલું આપણું ભારતીય સંખ્યા મુજબ. પછી એનું વાંચન, દાખલા તરીકે વાંચન કરવું છે, આ આંતરરાષ્ટ્રીય 1 2 3 4 5 6 7. ભારતીય મુજબ કહો તો 1 2 3 અલ્પવિરામ, 1 2 અલ્પવિરામ. હવે વાંચન ક્રિયા લઈએ. એકમ, દશક, સો, 1000, 10000, લાખ ને 10 લાખ. તો આપણે અહીંયા 10 લાખ શબ્દ ક્યાંથી વાંચીએ? તો અહીંયા જે અલ્પવિરામ પછી ગ્રુપ બનાવી વાંચવાનું. 12 લાખ 34,567. 12,34,567 આપણે આપણી ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ વાંચી શકીએ. આને વાંચવું હોય તો આને કહેવાય એકમ, દશક, સો. પછી આ કહેવાશે 1000, 10000, 100000 અને પછી આ કહેવાશે 1 મિલિયન. તો અહીંયા આવશે 1 મિલિયન. પછી આખું ભેગું વાંચવાનું, આ આખું ભેગું વાંચવાનું 234 અને પાછળનો એકમ બોલવાનો 1000 અને 567. તો આ પ્રમાણે આ વસ્તુ થશે. હવે નીચે ખાલી જગ્યાઓ આપી છે, એ ખાલી જગ્યાઓ આપણે પૂરવા પ્રયત્ન કરીએ. આ ટેબલ જો તમને યાદ હોય, ટેબલ એકદમ ઈઝી છે. એકમ, દશક, સો, 1000, 10000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ અને 1 અબજ. અહીંયા એકમ, દશક, સો. અહીંયા ખાસ યાદ રાખવાનું 1000, 10000 અને 100000 ત્રણનું ગ્રુપ લેવાનું. પછી 1 મિલિયન, 10 મિલિયન, 100 મિલિયન અને પછી 1 બિલિયન. આમાં બે બે પહેલા ત્રણ સંખ્યાઓ પછી બે બે સંખ્યાઓ આવે છે એટલે અલ્પવિરામ આવશે. અહીંયા દર વખતે ત્રણ ત્રણ સંખ્યાઓ આવે એટલે અલ્પવિરામ આવે. હવે પહેલી ખાલી જગ્યા છે 1 લાખ બરાબર ખાલી જગ્યા 10000. અહીંયા શબ્દ 1 લાખ, આ લાખ વાળો શબ્દ કઈ પદ્ધતિમાં આવે? ભારતીય સંખ્યા પદ્ધતિમાં. 1 લાખ મને અહીંયા દેખાય છે, બરોબર? ધ્યાનથી જોજો. 1 લાખ અહીંયા દેખાય છે. જવાબ છે ખાલી જગ્યા 10000. તો આ 1 લાખ એ ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ
જોઈએ અને એમાંથી આંતરરાષ્ટ્રીય તો એમાં જવાબ આવો થાય. તો હું લખું છું, ધ્યાનથી જોજો. આપણી ખાલી જગ્યાથી 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000 એવું હતું. અહીંયા 1 લાખ બરાબર કેટલા દેખાય છે? 100,000. તો અહીંયા હું લખીશ 100,000. બરોબર સમજજો. 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000. તો આ ખાલી જગ્યા પૂરવાય છે, પણ અહીંયા 1 લાખ બરાબર આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ મુજબ કેટલા છે? 100,000. તો મેં લખ્યા 100,000. હવે મારો જવાબ લાવો છે 10,000 એવો. તો હું અહીં આ 100 ખરા ને 100,000 એટલે 100 કહેવાય. આ 100 ખરા એના બે ભાગ પાડો. 10 ગુણ્યા 10 એટલે 10 એ 10 100 થાય. 10 ગુણ્યા 10 આ પ્રમાણે કરીને પાછળ શબ્દ વાપરીશ 1000. હવે આ જે વસ્તુ કરી એને હું ભેગી બોલું. આને શું બોલા? 10,000. અને આપણી પાસે પણ છે જુઓ 10,000. તો આગળ આ વધી ગઈ તમારી ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં આવશે 10. બરોબર ધ્યાનથી જોજો. આપણી પાસે 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000 એવી ખાલી જગ્યા હતી. મેં જોયું 1 લાખ કયો છે તો અહીંયા એના બરાબર શું થાય? તો 100,000. તો મેં લખ્યા 100,000. હવે મારે અહીંયા શબ્દ છે 10,000. તો મેં આ 100 ના ભાગ કર્યા. 100 એટલે 100 કહેવાય. એના ભાગ પાડું તો 10 એ 10 100 થાય. 10 ગુણ્યા 10 થાય. તો અહીંયા લખીશ 10 ગુણ્યા 10 અને પાછળનો આ શબ્દ એમના એમ. હવે મારે અહીંયા 10,000 એવો શબ્દ માંગ્યો એટલે મેં આ 10 ને આની સાથે જોઈન્ટ રાખ્યા 10,000. તો મારા ખાલી જગ્યા વધ્યા 10. બીજી ખાલી જગ્યા જોઈએ. બીજી ખાલી જગ્યા એવું છે 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000. 1 મિલિયન. હવે 1 મિલિયન નું કામ કઈ જગ્યાએ દેખાય? તો મિલિયન આ આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં હોય. 1 મિલિયન અહીંયા દેખાય છે. આ રે 1 મિલિયન એટલે અહીંયા જોઈ લો. આ અને આ વસ્તુ સેમ જ છે. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં 1 મિલિયન કહેવાય. ભારતીય પદ્ધતિમાં શું કહેવાય? 10 લાખ. તો હું અહીંયા લખી દઈશ 10 લાખ. મારો પ્રશ્ન છે 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000. તો અહીંયા લાખ શબ્દ છે એમાંથી મારે જવું છે 1000 નો. બરોબર? તો આ લાખ શબ્દ એટલે 1 લાખ. તો 1 લાખ કયો છે? અહીંયા. તો આ 1 લાખ એના કેટલા હજાર લખાય? 100,000. તો આ લાખ શબ્દ કરો એની જગ્યાએ હું 100,000 લખી દઉં. તો 10 આ 10 નું અંકમાં લખું 10. આ લાખની જગ્યાએ શું લખું? તો આ લાખની જગ્યાએ 100,000. તો લખી દઉં 100,000. હવે આપણે ખાલી જગ્યા જોઈ લો. 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000. તો ખાલી જગ્યા 100,000 એટલે આ ખાલી જગ્યા આપણી થઈ. તો ખાલી જગ્યા કેટલા આવશે? 10. બરોબર ફરી સમજો. 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000 કીધું. તો મિલિયન શબ્દ અહીંયા છે. 1 મિલિયન એના બરાબર શું થાય? 10 લાખ. તો મેં લખ્યા 10 લાખ. આ 10 શબ્દોમાં છે મેં અંકમાં કરી દીધું. હવે આ લાખ ખરું એમાંથી માં જવું છે 100,000 નો. તો આ 1 લાખ એના 100,000. 1 લાખ બરાબર તો લાખની જગ્યાએ લખું 100,000. તો આપણી ખાલી જગ્યામાં 10 અહીંયા આવી જાય. 1 કરોડ બરાબર ખાલી જગ્યા 10 લાખ. 1 કરોડ. તો 1 કરોડ જો દેખાય તો જોઈ લઈએ. 1 કરોડ કયો દેખાય? અહીંયા. તો એના માટે આ વસ્તુ લખીએ 10 મિલિયન. આ 10 અંકમાં લખું 10 મિલિયન. કમ્પ્લીટ. 1 કરોડ બરાબર 10 મિલિયન. તો મારે 1 કરોડ બરાબર ખાલી જગ્યા 10 લાખ. અહીંયા લાખનો શબ્દ છે. તો આ જે મિલિયન કહું મિલિયન મિલિયનમાંથી આ મિલિયનમાંથી હું લાખમાં જોઉં. અહીંયા 1 કરોડ બરાબર 10 મિલિયન થયા. 10 નું સાઈડમાં રાખું. આ મિલિયન બરાબર તો 1 મિલિયન બરાબર કેટલા થાય? 10 લાખ. તો હું અહીંયા લખી દઉં 10 એના પાછળ 10 લાખ. આપણો છે 10 લાખ એના આગળ ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં આવશે 10. તો આવી બીજી ખાલી જગ્યાઓ પણ જોઈએ.
બીજી ખાલી ચોથો દાખલો છે 1 કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. તો હું અહીંયા લખું 1 કરોડ બરાબર કરોડ શબ્દ કયો છે અહીંયા એમાંથી મિલિયન માં તો અહીંયા થશે 10 મિલિયન. તો આપણી ખાલી જગ્યા મિલિયન તો ખાલી જગ્યા શું આવશે 10 મિલિયન. પછી 1 મિલિયન તો 1 મિલિયન જો દેખાડે જોઈએ 1 મિલિયન બરાબર લાખમાં શબ્દ છે 1 મિલિયન આવે એમાંથી લાખમાં જો તો કેટલા લાખ થાય 10 લાખ. તો હું 10 અંકમાં લખીશ તો આપણી ખાલી જગ્યામાં આવશે 10 લાખ. બરોબર કેટલી મિનિટ પછી તો અહીંયા આ પ્રમાણે આટલે સુધી જોયું. આનું પુનરાવર્તન નોટમાં કોઠો બનાવીને કમ્પલસરી કરવાનું, આની તૈયારી કરવાની, કેવી રીતના એને વંચાય આંતરરાષ્ટ્રીય આના